રાજપીપળામાં ગુજરાત અર્બન લાઇવ લિહુડ મિશન અંતર્ગત નિઝામશાહ દરગાહ પાસે અંદાજે રૂપિયા 2.67 કરોડના ખર્ચે નવનિર્મિત પામનાર શેલ્ટર ફોર અર્બન હોમલેસનું મંત્રી પૂર્ણેશભાઈ મોદીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજપીપળા નગરપાલિકા અને કલેક્ટરશ્રીના પ્રયાસો થકી નોંધારાનો આધાર પ્રોજેક્ટ જરૂરિયાતમંદ લોકો માટે ખૂબ જ ઉપયોગી બની રહ્યો છે, ત્યારે જિલ્લામાં દિવ્યાંગ, વિકલાંગ અને ગરીબ માણસ કે જેની પાસે રહેવા મકાન કે છત નથી તેવી વ્યક્તિઓને આશ્રયસ્થાન સરળતાથી મળી રહે તેમજ તેવા લોકોને રસ્તાઓ કે સડક પર સૂઈ રહેવું ન પડે તે માટે રેનબસેરાનું ખાતમુહૂર્ત કરીને એક નવી પહેલ કરી હોવાનું જણાવ્યું હતું. આ રેનબસેરામાં વિનામૂલ્યે રહેવા જમવાની વ્યવસ્થા ઉપરાંત વીજળી, પાણી સહિત પ્રાથમિક સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાશે. આ રેનબસેરા જરૂરિયાતમંદ લોકો માટે ખૂબ જ આશીર્વાદ રૂપ બની રહેશે. કાર્યક્રમમાં ભરૂચના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, જિલ્લા કલેક્ટર ડીએ શાહ, ભરૂચ દૂધધારા ડેરી અને નર્મદા સુગર ફેક્ટરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, રાજવી પરિવારના શ્રીમતી રૂકમણી દેવી ગોહિલ સહિત નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન કિંજલબેન તડગવી અને સભ્યો, રાજપીપળા શહેરીજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા જિલ્લાના પાટનગર, રાજપીપળા અને રાજપીપળા નગરપાલિકા અને માન્ય કલેક્ટરશ્રી કચેરી, આ બંને લોકોએ ખૂબ મહેનત કરીને નોંધારાનો આધાર યોજના અંતર્ગત આજે રેન બસેરા શેલ્ટર હોમ એનું ભૂમિપૂજન રાજપીપળા મુકામે કરવામાં આવ્યું છે. સુશાસનની જે પરિભાષા જે છેવાડાનો માનવી, આ છેવાડાના માનવીમાં દિવ્યાંગ, વિકલાંગ અને ગરીબમાં ગરીબ માણસ કે જેની પાસે છત નથી, મકાન નથી, ઘર નથી, આવી વ્યક્તિઓ કાં તો સડક પર સૂઈ જતી હોય છે, ફૂટપાથ પર સૂઈ જતી હોય છે, કોઈને કોઈ જગ્યા પર સૂઈને પોતાનું જીવન ગુજારતી હોય છે, ભિક્ષા માંગતી હોય છે. આવા અનેક વ્યક્તિઓ માટે અહીંયા રેન બસેરા શેલ્ટર હોમમાં એનો આશરો આપવામાં આવશે, એને રાખવામાં આવશે, એને અહીંયા રાખવામાં અને રાતના અહીંયા રહેવાનું, એને જમવાનું, અન્ય સુવિધા, બધા જ પ્રકારની રોજિંદા ઘરકામની અંદર આપણે જે કંઈ પ્રકારની સુવિધા જોઈતી હોય, નાવાથી લઈને આ બધી જ સુવિધા એને પૂરી પાડવાના છે. આખા હિન્દુસ્તાનમાં મને લાગે વળગે છે ત્યાં સુધી આ એક પ્રથમ ઘટના છે. પહેલી વખત આજે જે પ્રમાણે જે લોકો પાસે મકાન નથી, છત નથી, જે રઝળતું જીવન જીવે છે, ગમતા રાત ગુજારો કરે છે, જે નોંધારા છે, જેનો કોઈ આધાર નથી, જેની કોઈ કમાણી નથી, જે કોઈ એને બે ટંક ભોજન કોઈ મળતું નથી, એવા વ્યક્તિઓને રાખીને આ છેવાડાના માનવીનો જે વિકાસના ફળ છેવાડાના માનવીને મળે એના માટે ગુજરાત સરકાર અને અમારી કેન્દ્રની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર અને ગુજરાતની અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ જે કામ કરી રહી છે એ એક સંવેદનશીલ અને ખૂબ મહત્ત્વનો નિર્ણય છેવાડાના માનવીનો ઉત્થાન એના ભાગરૂપે શેલ્ટર હોમનો આજે કાર્યક્રમ ભૂમિપૂજન કરવામાં આવ્યું.